વેલકમ બેક ટુ માય ન્યૂ બ્લોગ યસ. અત્યારે સવારના 8 વાગી અત્યારે મસ્ત વરસાદ આવે છે ભાઈ, જબરદસ્ત યા. વાતાવરણ પણ એક નંબર છે એન્ડ યા જોરદાર. હવે જઈશું ઓફિસ એન્ડ મળીએ ઓફિસ. ઓકે, તો સવારના 8:30 અમે ઓફિસ પહોંચી ગયેલો છો એન્ડ બાય ધ વે કાલે એમેઝોનનું 2 બોક્સ આવી ગયા છે, એને અનબોક્સિંગ કરવાના છે એન્ડ એની પહેલાં અમે पूजा कर लिया. जय स्वामीनारायण. पहला पूजा कर लिए, उसके बाद हम इसको अनबॉक्स करेंगे. ओके, तो હવે અનબોક્સનો રાઉન્ડ થઈ ગયો છે, જોઈએ. તો મેં મગાવ્યું છે મારા માટે એક વ્લોગિંગ મોનોપોડ એન્ડ બીજું આ છે એની સાથે એડેપ્ટર. બેઝિકલી મેં એમેઝોનમાંથી બે દિવસ પહેલાં ઓર્ડર કર્યો હતો એક મોનોપોડ વ્લોગિંગ માટે અને એની સાથે એડેપ્ટર માઉન્ટ ઉપર. બંને અલગ અલગ સેપરેટલી ઓર્ડર કર્યો હતો એન્ડ લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. માઉન્ટ આપણે જોઈ લઈશું. मटेरियल अच्छा है. इसके बाद अभी हम वो मोनोपोड देखेंगे. इसको रखते हैं साइड पे, बाद में गटर में डाल दूंगा. ऐसे नहीं, अच्छा अच्छा. ओ हेवी है यार सर. हेवी है, हेवी. जितना मैंने सोचा था इतना मुझे लगा था इतना हेवी नहीं होगा, बट जितना सोचा था ना उससे कहीं बड़ा है, ज़्यादा बड़ा है. तो गलत सीन हो गया. अब इसको अभी रिटर्न करना पड़ेगा भाई, ये नहीं चलेगा. ये माउंट मुझे छोटा चाहिए था, मैंने देखा नहीं होगा शायद, तो इसको कर देंगे रिटर्न. रिप्लेस में दूसरा मंगवा लेंगे. देखते हैं क्या करते हैं. बाकी ये अच्छा है. अभी मैं फ़ोन लगा के देखता हूँ. देखो जी, लग गया माउंट, पर मुझे ज़्यादा वज़न लग रहा है इसमें. देखते हैं, अभी ले लिया है तो रखेंगे. कैसा लग रहा है કપાતું. આઈ થિંક વ્લોગમાં તમે જોયું હશે, પણ અત્યારે આવે છે. એન્ડ આ હું મારા માટે રાખીશ આમ તો, કારણ કે આ રિટર્ન નથી કરું. આ ઇન ફ્યુચર કામ લાગશે, રીલ્સ બનાવવા ને બધું કામમાં લાગશે. પણ વજન બહુ છે યાર. એટલે આ રીતના અમે એક હાથે વ્લોગિંગ કરશું, થાકી જાય ત્યારે આ હાથે વ્લોગિંગ કરશું. જબરદસ્ત વાર છે ભાઈ, કાલ કરતા જબરદસ્ત. કાલે આવ્યો તો એની કરતાં પણ ફાડું વરસાદ જોરદાર આવ્યો. કાંઈ ન કરે. આ ડોમમાં આમ તો 200 જણાની કેપેસિટી છે, પણ લીકના કારણે 20 જણાની થઈ ગઈ કેપેસિટી. જોઈ લો, બચીને ઊભું રહેવું પડે છે. હવે પલ્લી જવાય. એન્ડ બહુ મસ્ત વરસાદ છે, જબરદસ્ત. છેલ્લા 2 કલાકથી લિટરલી બહુ વરસાદ પડે છે ભાઈ, જબરદસ્ત. ગાડીઓના એન્જિન ભાઈ રોડ ઉપર પાણી તો જો ભાઈ જબરદસ્ત. પણ આ 30 મિનિટમાં ખાલી થઈ જાય વરસાદ બંધ થાય એટલે. એટલું આપણે સુરત હાઈ લેવલે કામ કરે છે ભાઈ, જબરદસ્ત. પાણી ભરાઈ ગયા, એન્જિન ડૂબી ગયા, ટીકું મારશે હવે. ચલો ભાઈ, અમારી સિસ્ટમ અપડેટ થાય છે ભાઈ. i5 7 જનરેશનમાં સાગરભાઈ લઈને આવ્યા છે. અત્યારે બપોરના 3:30 થઈ ગયા છે. એન્ડ મોજો ગ્રાફિક્સ કાર્ડ પણ આવી ગયું છે, એટલે સ્પીડ થઈ જશે જબરદસ્ત. અટકશે જ નહીં, કામ કરવાની મોજ જ આવશે. તો આ સિસ્ટમ અત્યારે અપડેટ કરી. આ એસએસડી આપણે કેટલાનું છે ભાઈ? 240 જીબીની એસએસડી. ખતમ. 8 GB રેમ, 240 GB SSD, 2 GB ગ્રાફિક્સ કાર્ડ ને જબરદસ્ત. 500 GB હાર્ડ ડિસ્ક એક્સ્ટ્રા. હાર્ડ ડિસ્કની બહુ કંઈ જરૂર નથી, સ્પેસ છે. એટલે મસ્ત સિસ્ટમ થઈ જશે, મજા આવશે કામ કરવાની કાલથી. આજે તો ખાલી સેટઅપ કરવાનું, ડેટા અહીંથી આમ ટ્રાન્સફર કરવાનું, નવું અપડેટ કરવાનું, બેકઅપ લેવાનું, એ બધું કામકાજ કરશું. ચાગલભાઈ, તમે ચા પીશો? ચા તો ચાનો ઓર્ડર દઈએ.
ही बताया भाई, क्या स्मूथनेस चल रहा है भाई। i5 7 जनरेशन विथ 2 GB ग्राफिक्स कार्ड, 240 SSD एंड 8 GB रैम, 500 GB हार्ड डिस्क मेरी पड़ी है। जो थी स्टोरेज वो ओल्ड पीसी था ना, जो 5 साल पहले पुराना, उसमें थी, वो डाल दी। तो सिस्टम मस्त बन गई। जो मेरा ओल्ड पीसी था ना, वो पिछले 5 साल से मैं घिस रहा था और उसमें बहुत प्रोसेस लगता था, पर मेरे को चलता था, पर अब नहीं चलता, तो चेंज कर दिया है। अपग्रेड होना पड़ता है भाई। एंड यस, फीलिंग गुड, मज़ा आ रहा है काम करने में। एंड यस, अभी डेटा ट्रांसफ़र कर रहा हूँ, जिसको अर्जेंट था उसका फाइलिंग कर दिया TDS वालों का। एंड अभी डेटा ट्रांसफ़र कर रहा हूँ, उसके बाद मैं 7:30 बजे घर जाऊँगा एंड उसके बाद जिम जाएंगे। सो मिलते हैं। ડન ફોર ધ ડે. કાઉન્ટ એક નંબર થી ભાઈ. જેવો જીમથી નીકળતા વરસાદ ધબા ધબી બોલાવી દીધો ભાઈ. આમે હું પલ્લી ગયો પરસેવાથી, તો વરસાદે પલાળી દીધો. એન્ડ હવે પાછો નાઈ એટલે પલ્લી લઈ રહીશ. યસ, મોજે મોજ છે ભાઈ. ઘરે જઈને ખાઈને કા, આરામ કરને કા, સોને કા, રમને કા. શિવુ તું ક્યાં પલ્લી ગયો? હે શિવુ, તું ક્યાં પલ્લી ગયો? જો ભાઈ ખાઈ પીને બેઠેલા. રાતના 9:30 થયા છે. શિવાંશ અને ચેક બાર ચક્કર મારવા ગયા હતા, મારી જેમ હું જીમમાં ગયો હતો એમ. એને રિટર્નમાં પછી વરસાદ અડી ગયો એટલે શિવાંશ પલ્લી ગયો, પણ એને બહુ મજા આવે. કપડાં ચેન્જ કરવા નથી ભાઈને. શિવો, અરે વાહ, ક્યાં ગયો હતો તું બેટા? હે, એને બહુ મજા આવે કૂદકા મારવાની. કેમ હે શિવો, કેમ પલ્લી ગયો તું આખો? જો મજા આવી ગઈ. આજ સારો દિવસ છે. आज ऑफिस में बहुत मस्त काम થઈ ગયું. પીસી ચેન્જ થઈ ગયું, મસ્ત આવી ગયું પીસી. હવે જોરદાર કાલથી કામ લાગી જવાનું છે, ઘટે જ નહીં. હું કેવું છું? હે, ઘટે જ નહીં. યે શિવુ, શું કરે છે? લ્યો પછી એવું છે તું? એવું થયું તું? પપ્પા પપ્પા ક્યાં છે? બા કાકા કાકા મમ્મા દાદા બા મામા મામી બોલતા મામી ફઈ ફુઈ બોલતા ફર્યા ફુવા કેતો ફુવા ફઈ પછી ક્યાં, પછી શું કર્યું તું? શિવું ત્યાં? હા બા, ના મમ્મી, કાકા, મમ્મી, મામા, મામી, મામી, મામુ, જોજો, ફઈ, પુઈ,